तो हाल जी प्रमाणे कांग्रेसनी जो वात करवामां आवे एक बाद एक राजीनामानो दौर चालू छे। कांग्रेस द्वारा पण प्रेस कॉन्फरन्स करवामां थोड़ी कच वारमां आवनार छे। चूंटणी पहेला ज कांग्रेसने आ मोटो छटको लाग्यो छे अने राहुल गांधी पण ज्यारे गुजरात प्रवासे आवी रह्या छे त्यारे आ प्रवास पहेला ज कांग्रेसने एक मोटो छटको लाग्यो छे। कारण के यूथ कांग्रेस के विश्वनाथ सिंह वाघेला जीए हाल तो राजीनामु धरी दीधु छे। साथ ही बीजी कोई पार्टी में जवाना पण हाल तो अंधाण वर्ताई रहा छे। 8 महीना पहला ज तेओए पदभार संभाळ्यो हतो। खूब खूब आभार के आप अहींया पधार्या छो खूब ज शोर्ट नोटिस में। मैं एटले के विश्वनाथ सिंह वाघेलाए आज प्रदेश यूथ कांग्रेस प्रमुख पदे थी अने कांग्रेस पार्टी प्राथमिक सभ्य पदे थी राजीनामु आप्यु छे। खूब कारणों से 2004 में कॉलेज में NSUI यूनिट थी आ सफर शुरू करी थी। एवं नतु के ए वक्त समझण नती अने अत्यार समझण होय। 2004 में जयरे अमे दर नव नव बारमू धोरण पास कर निकलया हो त्यारे इतिहास की चौपड़ी में कांग्रेस पार्टी विषय वाँचू हो। कांग्रेस पार्टी आ देश ने आज़ादी अपाई कांग्रेस पार्टी शीर्षस्थ नेताओं विषय वाँचू हो तो अपन एम था कि कांग्रेस पार्टी एक एवं पक्ष है जेना देश ने आज़ादी अपाई अने एवा गौरवंता पक्ष में काम करीशो तो देश की सेवा करी शकीशु। कांग्रेस पार्टी में जोड़ाया पछी धीमे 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 खबर पड़ी कि जे कांग्रेस पार्टी आ देश ने आज़ादी अपावी हती ए कांग्रेस पार्टी ने तो 1969 में गड़ू दबाई ने मारी नाखवामां आवी। कांग्रेस ना बे भाग ज्यारे थया हता त्यारे जे आज़ादी ना लड़वैयाओ हता ए साइड में रही गया अने एक आखी नवी कांग्रेस बनी अत्यारे जे कांग्रेस छे ए छे। अने एवुं पण नथी के आजे खबर पड़ी, घणा समयथी खबर हती। ये कचवाट अने मूंझवण साथे कांग्रेस पार्टी में काम करता रहा। 2004 में NSUI में जोड़ाया, विविध पदों पर रहा। त्यारबाद राहुल गांधी जी एक दिवस इंचार्ज थाय छे अने ओ नियम लावे छे के कांग्रेस पार्टी में NSUI ने यूथ कांग्रेस में जोड़ावू होय तो चूंटणी लड़वानी। ए वक्त सामान्य घर में आता होइए त्यारे प्रश्न थाय के केवी रीते लड़ीशू, केम के चूंटणीओ खर्चाळ हती अने छे। एक एक सभ्यना 75 रुपया, यूथ कांग्रेस में 50 रुपया। पण हवे ज्यारे तमे एक आखी कारकिर्दी कॉलेज पताया पछी छोड़ी दीधी होय, हूँ मारा फाधर पोलीस खाता में हता तो GPSC पास करीने अथवा तो PSI बनीने पण कारकिर्दी बनावी शकत त्यारे आपणी पासे ऑप्शन हतुं अने आपणे सेवा करवा माटे राजकारण पसंद कर्युं ने एमां कांग्रेस पार्टी पसंद करी। ए वक्ते ऑप्शन ज ना रह्यो, जो होद्दो लेवो होय तो चूंटणी लड़वी पड़े, चूंटणी लड़वा माटे पैसा लावा पड़े। एटला बधा पैसा ना होय तो घरे थी लईए, मित्रों पासे थी लईए, कोकनी साथे जोड़ेला होय तो एनी पासे थी लईए, कायम आनो आज प्रश्न। अने मित्रों आ सांभळ्या पछी कहेशे के कोण तमने कागळ लखतुं हतुं, कोण तमने कंकोत्री लखतुं हतुं चूंटणी लड़वानी। तमे परिस्थिति जेवी करीने मूको, तमे कोई ऑप्शन ज ना रहेवा दो, चूंटणी लड्या वगर कोई पद ना मळे एटले अमारी पासे कारकिर्दी अमारी छोड्या पछी मात्र एक ऑप्शन रहेतो हतो के चूंटणीओ लड़वानी। अमे चूंटणीओ लड्या। 2010 में अमदावाद शहर NSUI प्रमुख बन्यो, 2013 में नेशनल डेलिगेट बन्यो, 2016 में यूथ कांग्रेस चूंटणी में प्रदेश मंत्री बन्यो अने 2021-22 चूंटणी में यूथ कांग्रेस प्रदेश प्रमुख बन्यो। एना सिवाय कोई ऑप्शन नतो, चूंटणी लड़वी पड़े। उमरना क्राइटेरिया था एटले सीनियर कांग्रेस में जवाय नहीं, कांग्रेस पार्टी में काम करवू पड़े, एना सिवाय ऑप्शन नहीं। आ बधीज परिस्थिति में ज्यारे यूथ कांग्रेस चूंटणी लड़या त्यारे 8,40,000 जेटला मेम्बर बनाव्या। आखी गुजरात यूथ कांग्रेसे भेगा मळीने एक मेम्बरना 50 रुपया, 4,20,00,000 रुपया ऑनलाइन फी व्हाइटनी। त्यारबाद अमे अने मारा ग्रुप मारी साथे जे जोड़ेला मित्रोए तमामे 3,20,000 आसपास मतदारों बनाव्या, एनी फी भरी। पोलीस पुत्र क्यांथी पैसा लावे प्रश्न तमने थशे, पैसा नता। खूब ज दुख साथे कहूँ, मारा फाधर गुजरी गया पछी जे पैसा आया था ए पैसा पण चूंटणीमां वापरी काढ्या, ऑप्शन नतो। पण एम थयुं के भाई कांग्रेस पार्टी में राजकारण आपणे जे करीए छे कांग्रेस पार्टी साथे ज करवानुं छे अने मित्रोना साथ सहयोग थी चूंटणी जीती पण गया। जीत्या पछी आपणने आनंद हतो के एक सामान्य पोलीसवाळानो दीकरो जो प्रदेश यूथ कांग्रेसनो प्रमुख बन्यो होय तो कांग्रेस पार्टीने एनो गर्व थशे। पण बीजा दिवसथी खबर पड़ी कि कांग्रेस पार्टीने एनो गर्व नथी। कांग्रेस पार्टी तो इनसिक्योरिटी फील करवा मंडी, जे मारी सामेनुं जूथ हतुं ए क्या केवी रीते चूंटणी जीती गयो। अने बीजा दिवसथी स्ट्रेटजी बनावी के फेल कर नाखो, आने चालवा ना दो, यूथ कांग्रेस चालवू ना जोईए। चूंटणी सिस्टम होय एटले कोई जिल्ला प्रमुख मारी साथे होय, कोई मारी साथे ना होय, एमने कही देवामां आवे काम नहीं करवानुं।
સરવાળે વિશ્વનાથને ફેલ કરવામાં યુથ કોંગ્રેસ ફેલ કરી નાખવાની, યુથ કોંગ્રેસની જગ્યાએ કોંગ્રેસ પાર્ટીને ફેલ કરી નાખવાની. અને આ બધી જ પરિસ્થિતિ 18 વર્ષથી જોતા આવ્યા છે 2004થી. એક એક લેવલ એવું આવી જાય ત્યારે તમારી સહનશક્તિ જવાબ દઈ જાય. એ સહનશક્તિ જવાબ દીધો એટલે રાજીનામું આપ્યું છે. અને રાજીનામું આપતી વખતે પણ કાર્યકર્તાઓને કીધું છે કે આ બધું જ હું નહીં, મારી પહેલાંના જે કાર્યકર્તાઓ પાર્ટી છોડીને ગયા એમણે પણ આ જોયું છે. કોઈ એક પાર્ટીનો કાર્યકર્તા જ્યારે પાર્ટી છોડીને જાય ત્યારે કાર્યકર્તા તરીકે દુઃખ થાય કે આ કેમ ગયો, ને પછી એ જાય લે પછી કહેવામાં આવે કે એને ગાળો બોલો, એને અપમાનિત કરો, કચરો કહો. કચરા કાઢતા કાઢતા છેલ્લે શું વધ્યું? હું જઈશ તો મને કચરો કહેશે, મેં પાર્ટી છોડી છે એટલે કાલથી કચરો કહેશે, ગદ્દાર કહેશે. પણ પોતાની અંતરાત્માને ઝાંખો કે એક કાર્યકર્તા સામાન્ય ઘરનો, જેની 7 પેઢીમાં કોઈ રાજકારણમાં નથી, એ કોંગ્રેસ પાર્ટીમાં સંઘર્ષ કરીને તમારી બનાવેલી સિસ્ટમમાં રહીને પ્રદેશ પ્રમુખ બને તો એને સાચવવાની જગ્યાએ, એનો ગર્વ લેવાની જગ્યાએ, એને મદદ કરવાની જગ્યાએ એને ડિસ્ટર્બ કરવાનો અને જાય પછી એને કચરો કહેવાનો. કચરો કાઢતા કાઢતા છેલ્લે કચરો જ વધશે. અને આ મારી વેદના નથી, હજારો કાર્યકર્તાની વેદના છે. એ કાર્યકર્તાઓ કે જેણે ગૌરવવંતી કોંગ્રેસ પાર્ટીનો ભૂતકાળ જોઈને કોંગ્રેસ પાર્ટી જોઈન કરી હોય, અંદર આવ્યા પછી ખબર પડી હોય કે ગૌરવવંતો ભૂતકાળ તો ખાલી વાતો હતી. અત્યારની કોંગ્રેસ ઇન્દિરાજી, નહેરુજી, પ્રિયંકાજી, રાહુલજી આની અંદર સમેટાઈ ગઈ. અમે ઓફિસની અંદર જોઈએ પણ એ લાલા લજપત રાય ક્યાં, અમે જોઈએ સુભાષચંદ્ર બોઝ ક્યાં, અમે જોઈએ ભગતસિંહ ક્યાં, અમે જોઈએ દાદાભાઈ નવરોજી ક્યાં, કોઈના ફોટા નહીં. અને એ નેતા ઉપર આક્ષેપ નથી, પણ હું મારી રીતે વાત કરું તો જે નેતાઓને જોઈને કોંગ્રેસ પાર્ટી પ્રત્યે માન હતું એમને ક્યાંય અમે જોયા નહીં. અને એક પરિવારની વચ્ચે સિમટાઈ રહેલી કોંગ્રેસ પાર્ટી, અમારા જેવા સામાન્ય પરિવારના યુવાનો વિશે વિચારવું જોઈએ. તમે પ્રશ્ન પૂછ્યો કે રાહુલ ગાંધી આવે છે ને 12 કલાક પહેલાં જ કેમ રાજીનામું, એ કાગને બેસવું ને દાઢનું ભાગવાનું હશે. છેલ્લા 15-20 દિવસથી હું મૂંઝવણ અનુભવતો હતો. મેં આના માટે દિલ્હીમાં પણ ફરિયાદ કરી હતી, અહીંયાના નેતાઓને પણ કીધું હતું કે આ પરિસ્થિતિ છે અને સંઘર્ષ કરીને જીતીને આવ્યા છીએ તો હજુ પણ સંઘર્ષ કરવાની નેમ હતી જ, એવું તો નહોતું. પણ એમ થાય કે આ એનર્જી, આ પૈસા, આ બધું વેડફીને લેવાનું શું? હાલની પરિસ્થિતિમાં કોંગ્રેસ પાર્ટીની જે પરિસ્થિતિ છે એના અમે વાકેફ છીએ. કાલે જે કાર્યકર્તા સંમેલન છે બુથ સ્તરનું, તમે એક વખત જઈને 100 કાર્યકર્તાને રેન્ડમલી પૂછો અને 10 કાર્યકર્તા પણ જો પોતાના બુથનો નંબર બતાવે તો હું રાજકારણ છોડી દઈશ. ખાલી વાતો, ક્યાં સુધી પોતાની જાતને છેતરીશું? અને અમારા જેવા સેંકડો કાર્યકર્તા જ્યારે પોતાની કારકિર્દી છોડીને તમારી પાસે દેશ સેવા કરવા માટે તમને માધ્યમ બનાવીને આવ્યા હોય અને ત્યારે કોઈ મદદ ના કરે, ઉપરથી હેરાન કરવાના કામ કરે, ત્યારે દુઃખ થાય છે. અને દુઃખ સાથે જ મેં કોંગ્રેસ પાર્ટી છોડી છે. બીજા જે કંઈ પણ પ્રશ્નો આપના હશે એના હું જવાબ આપીશ, પણ મેં રાજનીતિ રાજકારણમાંથી રાજીનામું નથી આપ્યું, કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે અને કોંગ્રેસ પાર્ટીની નીતિ રીતિથી કંટાળીને રાજીનામું આપ્યું છે. અત્યારે આ ક્ષણે મેં એવી કોઈ વાત નથી કરી. કોંગ્રેસ છોડ્યા પછી પણ રાજકારણ કરવું હોય તો ઘણા બધા સ્કોપ છે. પાર્ટીમાં જોડાઈએ ના જોડાઈએ, કેમ કે અમારી પાસે આજે 36 વર્ષની ઉંમરે રાજકારણ કરવા સિવાય બીજો કોઈ સ્કોપ નથી. અને સમાજ સેવા કરવા માટે, લોકોને મદદરૂપ થવા માટે જ્યારે આ જાણી જોઈને આ ફિલ્ડ પસંદ કર્યું હોય ત્યારે રાજકારણમાં રહેવું જરૂરી છે, એટલા માટે કીધું છે કે રાજકારણમાં રહીશ. પાર્ટીએ રૂપિયા 1.5 કરોડ લીધા છે વ્હાઈટ મને પ્રદેશ પ્રમુખ બનાવવા માટે. કોઈ એવું કાર્યકર્તા કે પાર્ટી આટલું બધું આપ્યું હું ગણાઈશ એમને શહેર પ્રમુખ થવા માટેના? જી, ઓપ્શન મેં પહેલા પણ કીધું, ઓપ્શન નથી. ચૂંટણી લડવી પડે, ચૂંટણી ના લડો તો તમે સિસ્ટમમાં ના આવી શકો. તમે એવી બીજો ઓપ્શન રાખ્યો હોય કે ભાઈ ચૂંટણી ના લડો તો તમારી પાસે રસ્તા છે તો અમે એમાં જાત, તમે ચૂંટણીઓ લઈને મૂકો. પ્રદેશ મંત્રીથી પ્રદેશ પ્રમુખ, વિધાનસભા મંત્રી બનવા માટે પણ ચૂંટણી લડવી પડે, ઓપ્શન શું કાર્યકર્તાઓ પાસે? મેં જયારે એ વખતે કીધું હતું કે લોકો જોડાય છે ત્યારે 20-30% એવા યુવાનો કે જેને કોંગ્રેસ પાર્ટીમાં જોડાવવું હોય એ પોતાની ફી જાતે ભરતા હતા, એટલે હું જે બોલ્યો તો એ ખોટું નહોતું, આંશિક સત્ય હતું.
અને સત્ય એ પણ છે કે અમારે ચૂંટણી લડીને હોદ્દા લેવા હોય તો ચૂંટણી લડવા માટે વ્યવસ્થા પણ અમારે કરવાની, ઓપ્શન અમારી પાસે રહેવા દીધો નહોતો, એટલા માટે ચૂંટણી લડ્યા હતા અને એટલા માટે બધી વ્યવસ્થાનો ભાગરૂપ હતા. પછી આ 1 કરોડ 70 લાખનો જે ખર્ચો કરો છો, એ તમે એવું કહો છો અડધો અડધ, તો મતલબ 30-40% લોકો અન્ય હતા કે જે જાતે કેન્ડિડેટ મતલબ સભ્ય બનતા હતા, તો પછી ખર્ચો કેવી રીતના થયો? કોઈ એક યુવાન કોઈ વિધાનસભાના પ્રમુખ માટે, કોઈ વિધાનસભાના મહામંત્રી પદ માટે ચૂંટણી લડતો હોય, જીત્યા પછી એની પાસે પ્રદેશ પ્રમુખને મત આપવાનો અધિકાર હોય છે. એવા યુવાનોએ મને પસંદ કરીને મને મત આપ્યા હતા. જે યુવાનોને અમારી સાથે જોડાયેલા હતા, જેમને અમે કહેતા હતા ફોર્મ ભરવા માટેનું, એવા યુવાનોના સાથે મળીને એમના અમારા આ બધા થઈને ખર્ચા અમે જાતે ભોગવ્યા હતા. મેં એવું કીધું હતું કે સામાન્ય ઘરનો છોકરો ચૂંટણી લડે, હું તમારી સામે એનું ઉદાહરણ છું. સામાન્ય ઘર જ છે, આપ તપાસ કરી શકો છો. પણ એ પ્રમુખ બન્યા પછી પણ પાર્ટીને એનો ગૌરવ તો થવો જોઈએ ને, કે સામાન્ય ઘરના યુવાન આવ્યા છે મારી સામે, જે ચૂંટણી લડ્યા હોય એમને હું ધારો કે જીતી ગયો એ ના પસંદ હોય, તો પાર્ટીએ સિનિયર નેતાઓ વચ્ચે પડીને જે જૂથવાદ છે, ચૂંટણીઓ તો જે જૂથવાદ પેદા કરે છે, પાર્ટીએ ખરેખર જો દેશની અને જનતાની સેવા કરવી હોય તો પહેલાં કાર્યકર્તાઓ જે અંદર ઝઘડે છે એના ઝઘડા સમાપ્ત કરવા જોઈએ, અને ઝઘડા કરીને આપણે જીતી પણ જઈએ પણ એ બધી એનર્જી વેસ્ટ કરવા કરતાં એ એનર્જી જો જનતાની સેવા કરવા માટે અથવા તો જે મુદ્દા છે એના માટે વેસ્ટ કરીએ તો કંઈક લેખે લાગે. આ પરિસ્થિતિથી કંટાળીને કોંગ્રેસ પાર્ટી છોડવી પડી છે. એવા પ્રયાસો હતા એમના, એવા પ્રયાસો હતા, તો તમે એ પ્રમુખ પદેથી રાજીનામું આપી દઈ શકતા હતા.